अरिहंताणं नमो सिद्धाणं नमो आयर्याणं नमो वज्रायाणं नमो लोहे संवसामणं एषो पंच नमुकारो सर्व पाव पनाशनो मंगलानं च सर्वेषीं ब्रह्म वै मंगलम् मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम शूलभद्राद्या जैन धर्म सुमंगलम। आज नो प्रवचन शुरू करता पहला एक नानकड़ी सूचना अथवा तो एक नानकड़ी प्रेरणा करवी जरूरी छे, एटला माटे ए करी लउं छुं। अपना त्या त्रण ऋतु एक व्यवस्था है, चातुर्मास शियारो अने उनारो। अलग अलग सीजन अंदर में अलग अलग प्रकार वातावरण अंदर में जीववानुं आवे छे। एमां अत्यारे शियारो परिपूर्ण थयो अने उनारो धीरे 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 पोतानुं जोर बतावतो जाए छे। कदाच स्कूल अंदर में भणनारा दीकरा दीकरीओ पासे जेटली डिग्री नहीं होय एना करता वधु डिग्री आ उनारा पासे छे। धीरे धीरे आ डिग्री वधवानी 40-50 सुधी पहोंचवानी। एटले उनारानी ऋतुनी एक सजा पण छे, तो एनी साथे साथे उनारानी ऋतुनी एक मजा पण ए छे के जे बीजी सीजननी अंदरमां जे फ्रूट जे फल जोवा चाखवा के स्वाद करवा माटे नथी मळतुं ए आ उनारानी अंदरमां मळे छे। जेने फलोनो राजा कहेवाय, आम राजा कहेवाय, मेंगो केरी अलग अलग नाम थी जेने कहेवानी अंदर में आवे छे, एनी पार वगरनी वेरायटी छे। तोतापुरी छे, लंगड़ो छे, हापूस केरी छे, रत्नागिरी छे, आवी तमे जोवो तो कदाच 108 थी पण वधु प्रकारनी केरीओ आ उनारानी सीजननी अंदर में पाकती होय छे। एटले उनारानी जेम एक सजा पण छे एम उनारानी एक मजा पण छे। पण आ बधा आ मजा बधा नथी माणी सकता। आ केरी खावानी मजा आ हिंदुस्तानी अंदर में पाकती आ केरी स्वादनी मजा विदेश अंदर में रहनारा लोको पण राह जोता होय छे कि क्यारे हिंदुस्तानी अंदर में उनारो आवे, क्यारे भारत देश अंदर में समर वेकेशन थाय अने एना आंबाना झाड़ पर केरीओ पाके। अलग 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 प्रकारनी पार वगरनी वेराइटीओ छे, केवा केवा नाम पण छे, लंगड़ो पण छे, राजापुरी पण छे, तोतापुरी पण छे, रत्नागिरी पण छे, हापूस छे, एमां पाछा बीजा अनेक प्रकारो आवे। आ बधीज केरी जयरे बजार में ठलवाती होय, श्रीमंतोना घरनी अंदर में जयरे आ केरी जियाफतो रोज उड़ती होय, केटलाक तो एवा छे के जेने 12 महीना आम रसनी जरूरियात पड़ती होय छे, पछी ए टीन डब्बा में पेक थयेला अथवा तो डीप फ्रीजरनी अंदर में साचवीने राखेला गया वखतना केरीना रसनो पण स्वाद मानता होय छे। परंतु नाना मोटा सौने आ केरीनो स्वाद एटलो बधो गमतो होय छे, एटलो बधो एक स्वाद प्रधान आ फ्रूट छे के बाकी बधा फ्रूट खाईने मानस कदाच कंटाळी जाए, आने खाता कदाच कंटाळे पण नहीं, जेटली आपो एटली ओछी पड़े। तो आ समर वेकेशननी अंदर में उनारानी साथे आ केरीनी पण मजा। परंतु मैं कीधु ने आ मजा माणवानी बधानी ताकत नथी होती। शरू शरूनी अंदर में तो अत्यंत मोंगी एवी केरी जेम जेम समय पसार थतो जाए, जेम जेम उनारो आगर वधतो जाए, बजार में केरीओ ठलवाती जाए अने धीरे धीरे एना भाव डाउन थता जाए। परंतु ए श्रीमंतोनी ताकत होय के कार्तक सुद पूर्णिमा पती नथी अने क्यांथी पण पोतानी केरीनी व्यवस्था मेंगोनी व्यवस्था ए लोको करी लेता होय छे, अथवा तो चैत्र महीना पछी घणा श्रीमंतोना घरनी अंदर में रोज केरी वपराती होय छे। परंतु एवा केटलाक अपना साधर्मिक शावको छे, साधर्मिक परिवारो छे, जे साधारण छे, आर्थिक संपन्न नथी, कोई भवना अंतराय कर्मना उदयना कारणे आ भवनी अंदर में साधारण परिवारनी अंदर में जन्म थयो, बहु मंद पुण्य, बहु मांदु पुण्य, बहु सामान्य पुण्य लईने जन्मेला आ परिवारो, कदाच एवा पण परिवारो छे के जेना घरनी अंदर में आखी सीजननी अंदर में पोते तो केरी लावी सकता नथी, परंतु कोक जग्याए परमात्मानी सालगिरी होय अने सालगिरी निमित्ते स्वामी वत्सल्य राख्यो होय अने स्वामी वत्सल्यनी अंदर में श्री संगे केरीना रसनु भोजन राख्यो होय त्यारे आ परिवारो कदाच केरी वापरी सके छे
આવા કેટલાય પરિવારોને હું જાણ્યું છું, મળ્યો પણ છું, અને એ લોકોના મોઢેથી મેં આ વાત પણ જાણી છે. ગુરુદેવ માફ કરજો, પરંતુ અમે સુરત અને મુંબઈની અંદરમાં રહેનારા છીએ. અમે આવી સાલગીરીઓની રાહ જોતા હોઈએ. અમારા બાળકોની ઈચ્છા હોય કે કેરી ખાવી છે. અમારી એવી તાકાત નથી હોતી કે બજારમાંથી કેરી લાવીને ખરીદી શકીએ. એક એક બોક્સ કેટલાય રૂપિયાનું હોય. અમારી માત્ર 10,000, 15,000, 20,000, 25,000ની માસિક આવક. હવે એ આખું બોક્સ મળતું હોય છે 2,000, 4,000, 5,000ની અંદરમાં. હવે એટલા બજેટમાં તો અમારા ઘરની અંદરમાં સાફ તેલ અને ઘી પણ લાવવા મુશ્કેલ પડી જાય. તો કેરી ઘરમાં કેવી રીતે લાવીએ? સાહેબ, આ શોખ કે આ સ્વાદ અમને પોસાય એમ નથી. એટલે ઘણીવાર આવી કોઈ સ્વામી વાત્સલ્ય જેવું હોય, ઉનાળાની અંદરમાં લગભગ સમર વેકેશનની અંદરમાં જેટલી પણ પરમાત્માની સાલગીરી આવે, તો આપણો જૈન સંઘ લગભગ આ જ વ્યવસ્થા કરતો હોય છે. પણ એ તો એકાદ દિવસ મજા માણી લીધી. પછી મનમાં વિચાર આવ્યો કે એવા એક પરિવારોનો સર્વે કરાવીએ. સર્વે કરાયા પછી એવા પરિવારોના ઘરની અંદરમાં આપણા જ યુવકો બહુમાન સાથે, આદરભાવ સાથે કોઈ ઉપકાર કરે છે એ નિમિત્તે નહીં, તમે એમને લાભ આપો છો એ ઉપકારની ભાવના યુવકો માને, એને સબહુમાનપૂર્વક, એની ઓળખાણ કોઈ પણ જગ્યાએ છતી ન થાય એવી રીતે યુવકો કેરીનું વિતરણ કરતા હોય છે. દર વખતની જેમ આ વખતે પણ વર્ધમાન કરુણા ફાઉન્ડેશન, જે માત્ર સમાજ સેવા માટે, સાધર્મિકોની સેવા અને ભક્તિ માટે, સાધર્મિકોને સ્થિર બનાવવા માટે, આપણા સાધર્મિકોને જો આપણે સ્થિર નહીં બનાવીએ તો બીજી કેટલીક એવી સંસ્થાઓ છે કે જે લોકો આ લોકોને કેપ્ચર કરવા તૈયાર છે, જે ધર્મ પરિવર્તન કરાવી દેશે, એને ધર્મમાંથી જ બહાર કાઢી અને પોતાના ધર્મની અંદરમાં જોડી દેશે, એવી સંસ્થાઓ પાર વગરની ચાલે છે. ધર્માંતરણ આ હિન્દુસ્તાનની અંદરમાં ઉધઈની જેમ ચાલતો હોય છે, આ દેશને ફોલી ખાતો હોય છે. જો આપણે આપણા સાધર્મિકોને, આપણે આપણા સહધર્મીઓને, આપણે આપણા જ્ઞાતિ અને બંધુઓને જો આપણે નહીં સાચવીએ તો કોણ સાચવવાનું હતું? વર્ધમાન કરુણા ફાઉન્ડેશનના અન્વયે આ વખતે પણ યુવકોએ સરસ મજાનું આયોજન કરેલું છે. માત્ર 500 રૂપિયાની અંદરમાં એક પરિવારને 10 કિલો કેરી એના ઘરની અંદરમાં જઈને સબહુમાનપૂર્વક આપી દેવાની અંદરમાં આવશે, જેનાથી લગભગ અઠવાડિયું કે 10 દિવસ 4 જણાનો પરિવાર હોય તો આરામથી એના ઘરની અંદરમાં 51 ટંગ કેરી વાપરી શકે, એ પરિવાર આનંદ માણી શકે અને આપણને એક સરસ મજાનો લાભ પણ મળી જાય. 500 રૂપિયાની અંદરમાં બોક્સ આવતું નથી, પરંતુ આ વર્ધમાન કરુણા ફાઉન્ડેશનના જે 3 યુવકો છે, હેનલ, હાર્દિક અને કિંજલ, આ 3 યુવકોએ ક્યાંકથી ઓળખાણ લગાવી, ક્યાંકથી જેક લગાવ્યો અને બહુ વ્યવસ્થિત પદ્ધતિસર ક્યાંકથી ઓળખાણ લગાવી અને સારી રીતે કેરી વગેરેની ગોઠવણ કરી દીધી છે. એટલે એક સાધર્મિક બંધુને ઘરની અંદરમાં કેરી વિતરણ આપણા તરફથી થાય એવી ભાવના હોય તો વર્ધમાન કરુણા ફાઉન્ડેશનના આ 3 યુવકોનો કોન્ટેક્ટ કરી લેવાનો. આજે પ્રવચનની સાથે એનું પોસ્ટર પણ મોકલવાની અંદરમાં આવ્યું છે, બધી જ માહિતી એની અંદરમાં લખી લેવાની અંદરમાં આવી છે કે તમારે બેંક દ્વારા, કયા ડ્રાફ્ટ દ્વારા અથવા તો કઈ સિસ્ટમ દ્વારા, બેન્કિંગ વ્યવસ્થા દ્વારા કે ગૂગલ પે દ્વારા તમારે રકમ રવાના કરી લેવાની. એક પરિવાર માટે તમારે 500 રૂપિયા વાપરવાના છે. 2 પરિવાર, 4 પરિવાર, 10 પરિવાર, જેની જે પણ ભાવના થાય અને જેટલા પરિવાર વધુમાં હશે એટલા યુવકો ગુજરાત આજુબાજુની અંદરમાં જ્યાં પણ અમારા કોન્ટેક્ટ છે, જ્યાં જ્યાં પણ કાર્યકર્તાઓ છે, એ બધી જગ્યાની અંદરમાં સાધર્મિકોને કેરી વિતરણની વ્યવસ્થા આ યુવકો કરતા હોય છે. લગભગ 4 વર્ષથી આનું આયોજન સુંદર મજાનું ચાલે છે. આ 4થું વર્ષ છે, 3 વર્ષથી ચાલે છે. આ 4થા વર્ષે પણ આ આયોજન કરવાની અંદરમાં આવ્યું છે. યુવકોની ભરચક મહેનત, આ 3 યુવકો ખૂબ સમર્પિત છે, હેનલ, હાર્દિકભાઈ અને કિંજલ. આ 3 યુવકો અને એની સાથે જોડાયેલા બીજા અન્ય યુવકો, સરસ મજાની ટીમ છે. પરિવારના ઘરની અંદરમાં જઈ સર્વે સાથે, સબહુમાનપૂર્વક, પ્રેમ સાથે, એ સાધર્મિકને પણ એમ નહીં લાગે કે આપણે જાણે કે કંઈક પારકી વસ્તુ વાપરી રહેલા છીએ, એને પણ લાગશે કે નહીં, એક પ્રસાદ રૂપે, એક જૈન શાસનની પ્રભાવના રૂપે મને આ વસ્તુ મળેલી છે, જેથી એને પણ મનમાં થાય કે જૈન સંઘ મારું ધ્યાન રાખે છે તો મારે પણ જૈનત્વને સ્થિર બનાવવું જોઈએ, મારે પણ મારા ધર્મની અંદરમાં સ્થિર રહેવું જોઈએ. આ એક જ ભાવનાસર અગર આપણે આપણા સાધર્મિકોને જો આપણે યાદ નહીં કરીએ તો પછી બીજા એવી વ્યક્તિઓ છે કે જે પોતાના ધર્મની અંદરમાં ખેંચી જવાના, ધર્માંતરણ કરી લેવાના, એ લોકો આ જ કરે છે. એ લોકો સમાજ સેવાના નામે
એ લોકોને અન્ન પહોંચાડે, દવા પહોંચાડે, ઔષધ પહોંચાડે, શિક્ષણ પહોંચાડે, આરોગ્યની સુવિધા કરી આપે, અને આ બધું જ કરી અને એની પાસેથી એનો ધર્મ ખેંચી લે, એને પોતાના ધર્મની અંદરમાં દાખલ કરી લે, અને ભૂખ્યો માણસ શું નથી કરતો અને મજબૂર માણસ શું નથી કરતો એ સવાલ છે. તો જેની પણ ભાવના થતી હોય આ પ્રવચન સાંભળનારા બધાને એક રિક્વેસ્ટ, એક પ્રેરણા કે શક્તિ પહોંચતી હોય તો એક સાધર્મિકને તો આપણે લાભ લેવો જ છે. 500 રૂપિયામાં કંઈ મોટું ન થઈ જાય. તમે તમારા મિત્રો, તમારા આજુબાજુના સ્નેહી સ્વજનો, દીકરાના જન્મદિવસ નિમિત્તે, લગ્નની એનિવર્સરી નિમિત્તે, માતા પિતાના કોઈ પણ તિથિના નિમિત્તે, અથવા તો કોઈ પણ ભાવનાથી એક સાધર્મિક અથવા તો એકથી વધુ સાધર્મિક, એક સાધર્મિકનો લાભ લેવો હોય તો 500 રૂપિયા, અને એનાથી વધુ લાભ લેવો હોય તો તમારે 2 સાધર્મિક પ્રમાણે આગળ વધી જવાનું. અને હેનલ, હાર્દિક અને કિંજલ આ ત્રણેયનો નંબર આ જે પોસ્ટર સાથે મોકલ્યું છે એની અંદરમાં બધું જ લખેલું છે. વ્યવસ્થિત તમારે ત્યાં વાત કરી લેવાની અને ડાયરેક્ટ ત્યાં વાત કરી લેવાની, મને વાત કરવાની કોઈ જરૂરિયાત નથી. હમણાં જ યુવકો વાપીની અંદરમાં આવી ગયા, બધી જ મીટિંગ ગોઠવાઈ ગઈ, બધી જ વ્યવસ્થા થઈ ગઈ, અને ત્યાર પછી આ સ્કીમ લોન્ચ કરી છે કે એક સાધર્મિક પરિવારને આપણા તરફથી આવી સરસ મજાની સાધર્મિક ભક્તિ થઈ જાય. આપણે ક્યાં બેઠા છો, સાધર્મિક ક્યાં બેઠેલો છે, વચની અંદરમાં આવી વર્ધમાન કરુણા ફાઉન્ડેશનની જે લિંક છે એના દ્વારા આટલો સરસ મજાનો લાભ મળી શકે છે. તો ખાસ લાભ લેવા માટે વિચારશો. હવે આપણે પ્રવચનની ધારામાં આગળ વધીએ. ગૌતમ સ્વામીજીએ પરમાત્મા મહાવીરને જે જે સવાલો પૂછતા ગયા અને એના સુંદર મજાના પ્રત્યુત્તર પરમાત્મા મહાવીર આપતા ગયા. સવાલોનું મહત્વ, ગૌતમ સ્વામીજીના સવાલોનું મહત્વ પ્રભુ સમજ્યા. પ્રભુ સમજતા હતા કે ગૌતમ પોતાના માટે નથી પૂછતા, આ સમાજની અંદરમાં રહેલી જે કેટલીક પીડા, કેટલીક તકલીફ, કેટલીક મુશ્કેલીઓ અને કેટલીક સારી વસ્તુ પણ એને મળી છે, પણ સારી વસ્તુ મને કોના દ્વારા મળી એ તો ખબર નથી. એટલે પછી ખોટા સરનામાની અંદરમાં જઈ અને એ વસ્તુને ફરી વાર પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. વસ્તુ મળી છે પુણ્ય દ્વારા અને પુરુષાર્થના એડ્રેસ ઉપર એ વસ્તુને શોધવાની અંદરમાં જાય. હવે પુરુષાર્થના એડ્રેસ શોધવાની અંદરમાં જાય, પુણ્યના રસ્તે આ વસ્તુ મળવાની હતી. માનો જીવનમાં સંપત્તિ મળી, સુખ મળ્યું, સગવડ મળી, સુવિધા મળી, સક્સેસ મળ્યું, સફળતા મળી, હવે આ બધું પુણ્ય દ્વારા મળે છે. એકલું પુણ્ય નહીં, પુરુષાર્થ જરૂરી છે, પરંતુ 10% પુરુષાર્થના ગણો અને 90% પુણ્યના ગણો. હવે એક સાચી સમજણ એની પાસે નથી, એટલે શું કરશે, 90% પ્રયત્ન કરશે પુરુષાર્થની અંદરમાં, અને પુરુષાર્થ કરી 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 કરીને તૂટી જશે, હારી જશે, થાકી જશે, કંટાળી જશે. પછી એને થશે કે લો આટલો બધી પુરુષાર્થ કર્યો, મને નથી મળ્યું, ઓલાને પણ મળ્યું. પછી ખોટા આડા ઊંધા રસ્તાની અંદરમાં જઈ અને એ ચીજને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશે. ત્યારે પરમાત્માની સમક્ષ ગૌતમ સ્વામીજી આ બધું સવાલ પ્રસ્તુત કરી અને પૂછે છે કે પ્રભુ, જીવ રોગી શેના કારણે બને, જીવ નિરોગી શેના કારણે બને, જીવને હીન અંગ કેવી રીતે બને, નેત્રહીન કેવી રીતે બને, દ્રષ્ટિહીન કેવી રીતે બને, શરીરમાં કોઢ રોગ જેવા રોગો કેવી રીતે આવી જાય. પરમાત્મા એના શરીરની અંદરમાં મહત્વનું એકાદ અંગ ગાયબ થઈ જાય, જેમ કોમ્પ્યુટર આખું સારામાં સારું છે પણ એક મહત્વનો સ્પેરપાર્ટ એમાંથી ગાયબ થઈ ગયો, એટલે સુંદર મજાનું નવું નકોર દેખાતું કોમ્પ્યુટર પણ આપણા માટે કોઈ જ કામ ન લાગે. BMW કાર છે પરંતુ એની અંદરમાં બધું જ સારામાં સારું હોય પણ બ્રેક, હોર્ન અથવા તો સ્ટીયરિંગ આની અંદરમાં કઈ એવી ગડબડ હોય કે એ કાર આપણા માટે જોવા માટે બધી બરોબર છે પણ ચલાવવા માટે એ કાર કામ નથી લાગતી. સાયકલ સારામાં સારી છે, ગિયરવાળી સાયકલ છે, લેટેસ્ટ સાયકલ છે, પરંતુ સાયકલની અંદરમાં વ્હીલ જ નથી અથવા તો પૈડા જ નથી, પંચર પડી ગયું છે, તો સાયકલને શું કરવાની. એવી જ રીતે માનવનો ભાવ મળ્યો, સુંદર મજાનું શરીર મળ્યું પણ એકાદ અંગ ગાયબ થઈ ગયું, કોઈ મહત્વની આંખ, માનો આખું શરીર સુંદર મજાનું, આમ જોતાની સાથે એમ લાગે કે નક્ષી સૌંદર્યની પ્રતિમા છે આ વ્યક્તિ, પરંતુ 2 આંખ ન હોય અને જ્યારે ખબર પડે કે આ નેત્રહીન છે, દ્રષ્ટિહીન છે, હવે એ વ્યક્તિના લગ્નના બજારની અંદરમાં, સમાજના બજારની અંદરમાં કે પછી કોઈ જગ્યાએ જોબ લેવાની અંદરમાં જાય, એ વ્યક્તિને ત્યાં કેટલા એના માર્ક્સ મળે, એમ લાગે કે 100% રિઝલ્ટ મળી શકે એવી વ્યક્તિને માત્ર 10% રિઝલ્ટ મળે છે, 10% માર્ક્સ મળી જાય છે. કેમ આવું થયું, બસ એકાદ અંગ કુદરતના દ્વારા, કર્મના દ્વારા ઓછું મળ્યું. ગત ભવની અંદરમાં કોઈ એવી વિરાધના કરી
कई एवं करू तो शू कर पाचड़ना चार कारण परमात्मा खूब प्रेक्टिकल बतावेला है। पहला नंबर में आप जुं कि जीव माया कपट दंभयुक्त व्यवहार करे एने सरल व्यवहार जीवन में गमेज नहीं एने आटी घूटी सीवाय बात ज करवी न गमे घना नेचर ज एवा होय बस एने आटी घूटी रमवू ज गमे हती ने रामायण समय नी अंदर मां मंथरा हवे एने शू आटी घूटी रमवानी जरूरियात हती। राजकीय परिवार हतो ए पिता अने पुत्र नी वात हती पत्नी अने पति नी वात हती एमां मंथराई वचनी अंदर मां आववानी जरूर शू हती। पण तमने कहूं दरेक परिवार नी आजूबाजू नी अंदर मां आवी एकाद मंथराओ गोठवायेली छे जो आ मंथरा थी सावधान नहीं रहिए અને આવી કોઈ દગાબાજ કપટવાળી વ્યક્તિનો એક નેચર છે કે એને પોતાની ખણજ પૂરી કરવા આવો બધો દંભ એને કરવો જ પડે એને એને સિવાય ચેન ન પડે। બે પરિવાર શાંતિથી રહેતા હોય એને એને ગમશે નહીં એટલે આવી કોઈ મંથરા જેવી વ્યક્તિ દંભ અને પાખંડયુક્ત એવો વ્યવહાર કરશે તમને કંઈક અલગ કહેશે સામેની વ્યક્તિને કંઈક અલગ કહેશે અને એના દ્વારા બે પરિવારોની જે અથડામણ ટકરામણ જે પેદા કરાવે બસ આ વ્યક્તિને લાગે કે મેં તો મારું કામ પતાવી દીધું। ઉલટાનું એમ કે कई कई जीवी व्यक्ति ने हवे महाराणी हती कई कई जीवी तेवी स्त्री नहीं बहु बुद्धिशाली ने विचक्षण थी अने एकदम होशियार ने स्मार्ट थी छता पण आ मंथरानी जालनी अंदर में कई कई फसाई गई अने आखा रामायणनी अंदर में कई कई बदनाम थी गई। भरत जेवा दीकरानी मां कहवाय राम करता चढ़ियाता एक भरत है अने भरत जेवानी भरत तो जे त्याग एनु जे बलिदान भरत तो जे भातृ प्रेम राम जेवो भाई तो हजी मले पण भरत जेवो भाई मेळवो આવો સમર્પણ કે પોતાના ભાઈની પાદુકાને રાજ સિંહાસન ઉપર મૂકી અને પોતે બાજુમાં બેસીને રાજ્ય શાસન કરે ક્યાં મળે આ જમાનાની અંદરમાં આવો ભરત જેવો ભાઈ અને એની માં આટલી ટૂંકી નજરવાળી આટલી ટૂંકી દ્રષ્ટિવાળી એ આવી રીતે કોકના બેકાઉની અંદરમાં આવી જાય કારણ કે મંથરા જેવી વ્યક્તિઓ એટલે મને કોઈ પૂછે ને કે ગુરુદેવ મંથરાની વ્યાખ્યા શું વોટ ડેફિનેશન ઓફ મંથરા મંથરાની ડેફિનેશન શું હું એને એક જ કહું મોકો જોઈ મમરો મૂકે એનું નામ છે મંથરા। બરોબર મોકો આવ્યો એકદમ સારો પ્રસંગ આવ્યો હોય અને એવા સમયની અંદરમાં એક મમરો એવો મૂકી દે મંથરા કે આખા પરિવારની પથારી ફરી જાય। આવા દંભી માણસોથી જીવનમાં દૂર રહેવાનું અથવા તો આપણો આવો નેચર હોય તો કાઢી લેવાનું કેમના કારણ કે એનાથી જ આવનારા ભવની અંદરમાં આપણે હીન અંગવાળા તરીકે જન્મી શકીએ છીએ। બીજા નંબરના કારણમાં પરમાત્માએ બતાવ્યું ખોટા માપ અને ખોટા તોલ કરે માપની અંદરમાં ગરબડ સરબડ કરે માલ ઓછો આપવો છે એટલે અંદરમાં પથ્થર મૂકી દે અંદરમાં કઈક એવી ભારેખમ વસ્તુ મૂકી દે એટલે માલ ઓછો ગયો અને નકામી વસ્તુના કારણે એ સાચા માલની સાથે કઈક એવી વસ્તુ અંદરમાં છુપાવી દે એટલે વજન વધી ગયું એ પોટકાનું એને માપવાની અંદરમાં જાઓ તો માપ બરોબર આવે પરંતુ જ્યારે ખોલો ત્યારે ખબર પડે કે અંદરમાં માલ ઓછો છે અને કઈક વસ્તુ અંદરમાં ભેરવવાના કારણે આ વજન વારું લાગતું હતું। આવું ચિકાર પ્રમાણમાં ચાલે છે વર્તમાન સમયમાં પહેલા આવું ચાલતું હશે તો જ પરમાત્માએ આપણને આ બતાવ્યું છે 2600 વર્ષ પહેલાની વાત છે। આવા કુળતુલ કુળમાને પડિકમે દેશિયમ સમો વંદિતા સૂત્રની અંદરમાં લખ્યું છે ખોટા તોલ અને ખોટા માપ જીવનની અંદરમાં કર્યા હોય તમ નિંદે તમ ચગરિયામે એની હું નિંદા કરું છું અને એની હું ઘરા કરું છું। બિઝનેસના લોભ ખાતર પૈસા બચાવવા ખાતર પોતાનો માલ ઓછો જાય એના ખાતર એવી કેટલી વસ્તુઓ આવી રીતે કરતા હોય છે નીચે લોહી ચુંબક મૂકી દેતા હોય છે પાર વગરની ટેકનિક છે કોઈ ટેકનિકની અંદરમાં કોઈ ઓછપ નથી માણસ બુદ્ધિશાળી છે બુદ્ધિનો ઉપયોગ ખોટી રીતે કરતો હોય છે અને ભોરા માણસો ભોરો ગરાગ આવ્યો એને શું ખબર પડે તમે એ ઊભો છે કાઉન્ટરની બહાર તમે ઊભા છો દુકાનની અંદર વચમાં આખું કાઉન્ટર છે અને એમાં ત્યાં શું માલ જોખાતો હોય અને કેવી રીતે થતો હોય કોને ખબર પડે અંદરમાં કઈક પથ્થર એવો શેરવી દેવાની અંદરમાં આવે એટલે લાગે કે પલ્લું નમી ગયું છે અને પછી એ વસ્તુ કાઢી લેવાની અંદરમાં આવે તમને પેકિંગ કરી લેવાની અંદરમાં આવે ખબર પણ ન પડે કે શું રમત રમાઈ ગઈ કદાચ અહીંયા તમે 1/2 કિલો માલ ઓછો આપ્યો પરંતુ એનાથી ખબર નથી કે આવનારા ભવની અંદરમાં એવું મહત્વનું અંગ મારું છીનવાઈ જવાનું કે ટોટલ કારકિર્દી ઉપર પૂર્ણ વિરામ મુકાઈ જવાનું બિલકુલ કારકિર્દી ઉપર। આજે કેટલા એવા યુવકો હશે કે જેને ક્રિકેટની અંદરમાં રસ હશે કોને ન ગમે આવી આઈપીએલ જેવી મેચ રમાતી હોય રોજના મેન ઓફ ધી મેચ સિરીઝની અંદરમાં રોજ નવી કાર ભેટ મળતી હોય આટલી પાર વગરની પ્રખ્યાતિ મળતી હોય ફોટા પેપરમાં છપાતા હોય કરોડો માણસોના વ્યુઅર્સ જેને મળતા હોય એના ફોલોઅર્સ વધતા જાય અબજો રૂપિયાની જાહેરાતો મળતી જાય કોને આ ગ્લેમરના એરિયાની અંદરમાં આવવાનું મન ન થાય પરંતુ અંદરથી
क्रिकेट रमवानी तीव्र जंखना राखतो एक युवक जन्मथी अपंग छे, जन्मथी पेरालिसिस छे, एक पगे बिल्कुल खोड खापण छे। कोण क्रिकेटर ने एना माटे कारकिर्दी बनावा नहीं? या तो पगनी सौथी मोटी जरूरियात पड़े। पीचनी वचनी अंदर में दौड़धाम करवानुं, एटला फास्ट रन लई लेवाना, रनिंग बिट्वीन द लाइन्स करवानुं, आ बधुं करवा माटे बे पगनी जरूरियात पड़े। हवे पग ज न होय तो विचारजो ए टीवीनी अंदर में जोईने दीकरो केवो निशासा नाखतो हशे। अरे आवा शॉट तो हूँ पण मारी सकूं, आवी रमत तो हूँ पण रमी सकूं, आवी बॉलिंग तो हूँ पण करी सकूं, आनाथी वधु वेधक बॉलिंग करी सकूं एम छूं। बधी ज टेलेंट एनी पासे होवा छतां मन मारीने ખૂણાની અંદરમાં બેસી જવું પડે છે અને સામાન્ય જિંદગી વિતાવી પડે છે, કારણ કે ગત ભવની અંદરમાં એક નાનકડો લોભ કરી લીધો, ખોટા માપ ખોટા તોલ કર્યા, ખોટી રીતે કોઈને આપણે માલ પધરાવી લીધો, માલમાં કોઈ દમ હતો નહીં, પણ એવા આપણે ખોટી વાત જાળ ઉભી કરી, એક શબ્દોની જાળ શબ્દોની રચનાની અંદરમાં એવો ફસાવી દેવાની અંદરમાં આવ્યો અને વસ્તુ એને પધરાવી દીધી, પૈસા લઈ પણ લીધા અને ठीक छे पैसा तो लई लीधा छे, आ भवनी अंदर में सफलता तो मली, पण आनी किंमत आवनारा भवनी अंदर में बहु मोटी चूकवी पड़े छे एवुं परमात्मा कहे छे। माटे गौतम स्वामी जी आ सवाल पूछो के प्रभु कया कर्मथी जीवहीन अंगवारो बने छे। चौथा नंबर नुं कारण परमात्माए बताव्युं। तीजा नंबर नुं कारण जे आपणे गईकाले विचारेलुं हतुं, बहु संवेदनशील आ कारण छे, अति गंभीर छे। वर्तमान समयनी अंदर में अनाज शाकभाजी दूध फल फलादि आ बधानी अंदर में हानिकारक भेरसेर होय छे, तो मानसे जीववू केवी रीते? केटलाक एवा वीडियो फरता होय छे, केटलाक एवा समाचारो पण फरता होय छे, केटलाक एवा पेपरोमां समाचारो पण आवता होय छे के नकली दूध बनावानी आखी नाकी फेक्टरी पकड़ाई। हवे ए फेक्टरीमां पहेला केटला लाखो लीटर दूध बनी गयुं हशे, एवी ब्रेड, एवा भोजन, एवा खानपानी सामग्रीओ, जेम जेम खावा पीवानी सामग्री માણસે ઘરમાંથી બનાવવાની ઓછી કરી અને બહારથી ખરીદવાનું શરૂ કર્યું, એટલે આવા લોભ કરનારી વ્યક્તિઓ વધતા ગયા અને માણસના આરોગ્યની સાથે ભયંકર કક્ષાના છેડા કરવાની અંદરમાં આવ્યા। અનાજ છે, દૂધ છે, શાકભાજી છે, ફલ ફલાદી છે, મીઠાઈ છે, હવે આ બધી જ ખાદ્ય પદાર્થો છે, હવે જે માણસને રોજ ખાવા પડતા હોય છે। ઘરે મહેમાન આવ્યા, અચાનક મહેમાન આવી ગયા, चलो बाजूनी अंदर में मीठाई की दुकान है त्यांथी मीठाई लई आओ, पण एने खबर नथी के आनी अंदर में तो हानिकारक पदार्थों की भेरसेर थयेली छे। विश्वास थी लई आवे, हवे एमां हानिकारक रसायण उमेरवानी अंदर में आवे अने आ मानस खाय या कैंसर या किडनी फेर थई जाय। लोकसभानी अंदर में खुद गवर्नमेंटे जाहेर करेलुं हतुं, बहु ध्यानथी सांभळजो, लोकसभानी अंदर में खुद गवर्नमेंटे पूछेला प्रश्न उपर जाहेर करेलुं हतुं के देशना 40% थी वधु लोकोने भेरसेर वालू भोजन खावा माटे मले छे, 40% थी वधु माणसोने। हवे क्या क्या आमा कंट्रोल करवा जाए, क्या सुधी सरकार एनी उपर छापो मारे? मानस ने पोतानी अंदर मां न थाय यार, हुं मानवता ने पण निरे मूकी दीधी एक मात्र पैसा कमावा माटे, अने आवी रीते कमायेला पैसा शुं सुख आपवाना, शुं शांति आपवाना? ए कदाच आज भवनी अंदर मां एकाद अंग एवुं लई लेशे, कदाच तमे विचारी पण नहीं सको। आजे पण केटली एवी दुकानोनी अंदर मां लेबोरेटरी में त्यांथी माल लावे, लेबोरेटरी में तपास करावड़ावे, तारे खबर पड़े कि केटली मावा केटलाय दिवसोना वासी हता, एनी उपर फूक चढ़ी गयेली होय छे। केम परमात्माए आपणने बीजी रीते ना पड़ी छे के बहारनी वस्तुओ नहीं खावानी? बजारू वस्तुओ अखाद्य होय छे, अप्रिय होय छे, ए आपणने धार्मिक दृष्टिए दरेक तीर्थंकर परमात्माए ना पड़ी छे। जैन धर्ममां तो आनो सौथी मोटो निषेध छे कि पेकिंग वाली वस्तुओ प्लीज नहीं खरीदो। કેટલા દિવસોની વાસી, કેવી ભેરસે, કેવી અંદરમાં પ્લાસ્ટિકના ડબ્બાની અંદરમાં ભરીને પડેલી હોય, શું હવે એ ટીનના ડબ્બાની અંદરમાં રહેલા હાનિકારક તત્વો, વરી પાછું એમાં વપરાયેલું હલકું મટીરિયલ, આ બધું ભેગું થઈને કેટલા દિવસો અંદરમાં પડેલું હોય અને પેટની અંદરમાં જાય? માત્ર એક આરસ કોણ ઘરમાં બનાવે? હવે પતિ પત્ની બંને જોબ કરતા હોય, બંને જણા થાકી પાકીને આવ્યા હોય, चलो ने बहार थी मंगावी लईए, सीधो ऑनलाइन ऑर्डर आपी दईए अने सीधू ज ऑनलाइन ऑर्डर वाली कोईपण कंपनी घरनी अंदर में जमवानू आपी जाए, खावानू आपी जाए, पर खबर नथी कि भाई आ बधा माणसो कई दूधथी धोयेला नथी, बधा एटला प्रमाणिक अने निष्ठावाळा नथी। ए भेरसेर करेली हानिकारक वस्तुओ पेटनी अंदर में जाए। हमणा ज ताजेतरनी अंदर में कालबा देवी विस्तारनी एक दुकानेथी एक लस्सी खरीदवानी अंदर में आवी। लस्सी खरीदारने अंदर मांथी कई डाउट पड्यो, लेबोरेटरी में तपास करावड़ी तो लस्सी अंदर में जो मलाई हो, लस्सी उपर जो मलाई
એ મલાઈ જે દેખાતી હતી એ મલાઈ વાસ્તવિકતાની અંદરમાં મલાઈ નથી પરંતુ બ્લોટિંગ પેપર હતું. વિચારજો, મલાઈ તરીકે ઉપર બ્લોટિંગ પેપર. હવે આ પેપર જ્યારે પેટની અંદરમાં જાય, મલાઈ તરીકે સમજીને સામાન્ય માણસ પેટમાં ઉતારે, કેવા આંતરડા જામ થઈ જાય, કેવી કિડની ફેલ થઈ જાય, કેવા એના લીવરને ભયંકર નુકસાન પહોંચાડે, કેવા એના શરીરની અંદરમાં રોગ અને આતંક ફેલાઈ જાય, કેવા કેન્સરો ફેલાઈ જાય. લગભગ બધા જ ખાદ્ય પદાર્થોની અંદરમાં એક યા બીજા હાનિકારક રસાયણો અચૂક ભેળવાય છે. માણસ બીજા માણસના આરોગ્ય સાથે જીવલેણ ચેડા કરી રહેલો છે. સહેલાઈથી વધુ પૈસા કમાવાની આટલી બધી વિકૃત વાસના, આટલો દયાહીન માણસ બની ગયો, આટલી હદે માણસ નીચે ઉતરી પડ્યો કે માત્ર પૈસા કમાવા માટે, ખાલી દૂધ ફલ ફ્રૂટ એના માટે નહીં, હળદર છે, મરચું છે, ધાણા જીરું છે, ચોખા છે, હળદરની અંદરમાં લાકડાનો ભૂકો એવા પ્રકારનો રંગીને નાખી દેવાની અંદરમાં આવે, મરચાની અંદરમાં પણ એવા નાસ્તી નાખી દેવાની અંદરમાં આવે. બહુ વખત પહેલા એક વાત ચાલુ હતી કે ચાઇનાએ શોધેલા પ્લાસ્ટિકના ચોખા એ સાચા ચોખાની અંદરમાં નાખી દેવાની અંદરમાં આવે, એને પ્રોસેસ કરો એટલે એવા ચોખાની જેમ એ અંદરમાંથી પોચા થાય, પણ હકીકતમાં એ પ્લાસ્ટિકના ચોખા છે. માણસના પેટની અંદરમાં જાય પછી કેન્સર જેવા કેવા રોગો સર્જે અને કેટલી હદે એ માણસ પરેશાન થતો જાય. હમણાં એક ભાઈ કહેતા હતા કે સાહેબ, મારો એક બંગાળી મિત્ર છે, એનો ફોન આવેલો હતો કે કોલકાતાની કેન્સર હોસ્પિટલ આખી ને આખી ઉભરાઈ ચૂકી છે, ભરાવી નથી ઉભરાઈ ચૂકી છે. ભરાવું અને ઉભરાવવામાં તફાવત છે. આખું બાર સાહેબ એટલી ઉભરાઈ છે કે નવો દર્દી લેવાની હવે કોઈ શક્યતા નથી, અને હોસ્પિટલની બહાર ફૂટપાથ ઉપર લોકો પડ્યા છે અને લોકોની ત્યાં લાઈન લાગેલી છે, ત્યાં કણસતા પડેલા છે, રોડ ઉપર એની ટ્રીટમેન્ટ અને સારવાર ચાલતી હોય છે. કેન્સર એક ભયંકર રોગ હતો જે બહુ ઓછા લોકોને થતા હતા. અત્યારે તપાસ કરો, દર 10 વ્યક્તિએ એક વ્યક્તિ કેન્સરનો ભોગ જોવા માટે મળે છે. કેટલાય લોકો તો અમારી પાસે આવે, સાહેબ વાસકે પાપોને અમારા ફલાણા પરિવારને કેન્સરનો રોગ થયો છે, સાહેબ વાસકસે પાપોને અમારા ફલાણા સંબંધીને હોસ્પિટલમાં દાખલ કરેલા છે, સાહેબ એને કેન્સર થયું છે. નાના બાળકોથી લગાવી વયોવૃદ્ધ વ્યક્તિઓને કેન્સર 10-15 વર્ષ પહેલા આપણને 1000 વ્યક્તિની અંદરમાં એક જણનું સાંભળવા માટે મળતું હતું. આજે મારા હિસાબે 50 કે 100 વ્યક્તિની વચની અંદરમાં એક કેન્સરનો રોગ સાંભળવા માટે મળે છે. કેટલી બધી કેન્સરની હોસ્પિટલો નવી બનતી ગઈ, શોધાતી ગઈ, રિસર્ચ થતા ગયા, જેને કર્ક રોગ કહેવાય છે સંસ્કૃતની અંદરમાં. કેમ આવું થયું? બસ આવા જ કોઈ હાનિકારક ભેળસેળિયા તત્વો પેટની અંદરમાં ગયા, નકલી માર પેટમાં ગયો. હવે દૂધના નામે એવા કોઈ કેલ્શિયમ, એવા કોઈ કેમિકલવાળી વસ્તુઓ પેટની અંદરમાં ગઈ, શું કરે, પેટને ખતમ કરી નાખે. અને સામાન્ય વ્યક્તિને જ્યારે આવા રોગ આવે, મેડિકલ આટલું બધું મોંઘું, કેવી રીતે માણસનો ઉદ્ધાર થાય, કેવા રિબાઈ રિબાઈને માણસોના મોત થતા હોય છે. એમ લાગે કે કઈ જગ્યાએ આ માનવતા જઈને અટકશે, કોને સમજાવે, કેવી રીતે સમજાવે. રસ્તો એક જ છે બચવાનો, હાનિકારક ભેળસેળ તો થવાની એટલે થવાની, માણસને લોભ તો છે જ, પૈસાની પાછળ પાગલ બનવાનો છે. રોજ જુઓ દિવાળીની અંદરમાં ખાલી સમાચાર વાંચો, લાખો કિલો માવો ફેંકી દેવાની અંદરમાં આવે છે. આ તો ગવર્મેન્ટના માણસોએ, જ્યાં મ્યુનિસિપાલિટીના લોકોએ જ્યાં છાપો માર્યો ત્યાં પકડાય છે, જે નથી પકડાતો એ માલ કેટલો હશે. એટલા માટે સૌથી પહેલો નિયમ બનાવી દો, બજારનું આઈટમ ઘરની અંદરમાં લાવવાની નહીં, ઘરમાં બનાવવું. અથવા તો કોઈક આપણા તીર્થો હોય, જેમ શાપુર જેવું તીર્થ છે માનસ મંદિરમ, ત્યાં સરસ મજાની મીઠાઈ, પ્યોર મીઠાઈ બનાવે, બિલકુલ ભેળસેળ વગર, માની જ ન શકાય, કલ્પના પણ ન કરી શકાય. એવી રીતે મુંબઈમાં ચેમ્બુર તીર્થ છે, ત્યાં પણ બધી મીઠાઈઓ બનતી હોય છે. એવી રીતે તમે જો આજુબાજુના ઘણા સંઘોની અંદરમાં આવી રીતે મીઠાઈનું વિતરણ થતું હોય છે, ત્યાંથી લઈ આવો ને. શું કામ બજારો આઈટમ ખાવો છો? બહાર રોડ ઉપર ઉભા ઉભા પાણીપુરીઓ ખાવાની, સેન્ડવીચ ઝાપટવાની, પછી હેમ્બર્ગ ખાવાના, જંક ફૂડ ખાવાનું, આ બધાની અંદરમાં કોઈક અંશે તો મિશ્રણ છે. આ અત્યારે ખબર નહીં પડે, અત્યારે તો યુવાની છે, શરીરમાં તાકાત છે, ઇમ્યુનિટી પાવર છે, કોઈ કદાચ ખબર નહીં પડે, પણ આ બધું ટોક્સિન ધીરે ધીરે જમા થઈ અને શરીરમાં એક રોગ એટલો ભયંકર ફેલાવી લેશે કે આવનારા સમયની અંદરમાં સમાધિ કેમ રાખવી એ પણ આપણા માટે સવાલ થઈ પડશે. આ ભેળસેળવાળી વસ્તુઓ તો લોકોને તમે નહીં અટકાવી શકો, કેટલું સમજાવશો. ગવર્મેન્ટની આટલી મોટી સજા મળે છે તો એ ભેળસેળ બે રોકટોક ચાલે છે. અને પાયાની વસ્તુઓની અંદરમાં જે રોજબરોજ રોજ સવારે ઉઠીને દૂધ પીવાનું, અનાજ ખાવાનું, ફલ ફૂલ ખાવાના, ફ્રૂટ વગેરે ખાવાના,
અને મરચું અને મીઠું તો રોજની જરૂરિયાત પડે, સાકર અને મીઠું રોજ જરૂરિયાત પડે. હવે હવે આમાં જો ભેળસેળ હોય તો માણસ જશે ક્યાં? એટલે ખાતરી કરીને લાવો. બજારની વસ્તુઓ તો ઘરમાં લાવો જ નહીં. બહારની ફેક્ટરીઓમાંથી બનેલા તૈયાર નાસ્તા તો પ્લીઝ નહીં લાવો. લાવા હોય તો કોઈ આવા જૈન તીર્થોમાંથી લઈ આવો, વરના હાનિકારક તત્વો શરીરની અંદરમાં ગયા, ક્યાં સમાધિ રહેવાની, ક્યાંથી ખર્ચા પોસાવાના, કેવી રીતે તમે પરિવારની વચની અંદરમાં જીવી શકવાના, અને મજાનો મળેલો માનવનો ભાવ એને ચાલી જવાનો. એટલા માટે આ પરમાત્મા બતાવે છે કે આવા હાનિકારક તત્વો ભીરસેળ કરવાથી, ભીરસેળ વાળો માલ પધરાવાથી વ્યક્તિ આવનારા ભાવની અંદરમાં આવા પ્રકારનો હીન અંગ વાળો બને છે. અને ચોથા નંબરની અંદરમાં અતિ પછી જુદી વાત લખી છે. વાત એની એ જ છે કે જે પહેલા નંબરમાં બતાવેલું હતું કે ધૂર્ત કપટ કરે, પણ અહીંયા પરમાત્મા એક અલગથી બતાવી દીધું, જે માયાની અંદરમાં ચકચુર હોય છે, જેને માયાની રમત ખૂબ ગમતી હોય છે, જેને માયા કરવો જાણે એનો શોખ હોય છે, અને માયા કરવી એને પોતાની હોશિયારી લાઇફસ્ટાઇલ ગણતો હોય છે, એવી વ્યક્તિઓ પણ આ જમાનાની અંદરમાં છે, જે માયાને પ્રપંચ કરી અને પોતાની એક હોશિયારી બડાઈ લોકોની સામે હાંકતો હોય. જો કેવો ઉલ્લુ બનાવ્યો, કેવો એને જારમાં ફસાવી નાખ્યો, કેવો એને માલ પધરાવી દીધો. આવી રીતે બોલનારી પણ વ્યક્તિઓ આવનારા ભાવની અંદરમાં હીન અંગવાળી જન્મતી હોય છે. ચલો આપણે એનાથી સાવધાન બનીએ, એનાથી આપણે ચેતીને ચાલીએ. મોટા ભાગે આટલું નક્કી કરો કે બજારનું આઇટમ હવે ખાવાની બંધ કરવી છે. બાર રોડ ઉપર ધૂળ અને રોડના રસ્તા ઉપર વસ્તુઓ વેચાતી હોય, જતા આવતા વાહનોની ધૂળ એની ઉપર લાગેલી હોય, કેટલા દિવસોના વાસી મસાલા એની અંદરમાં નાખેલા હોય, પરમાત્માએ તો આપણને ધાર્મિક દ્રષ્ટિએ ના પાડી છે, કારણ કે ભેગું આરોગ્ય પણ વણાયેલું હતું. આજે ગવર્નમેન્ટ જાહેરાત કરે છે કે બજારું આઇટમો ઓછી ખાઓ, ચકાસીને લાવો, બ્રાન્ડેડ વસ્તુઓ લઈ આવો. અને આપણને જઈને તો જૈનોને તો કેટલો મોટો ફાયદો છે, મોટા ભાગના તીર્થોની અંદરમાં મીઠાઈ વિતરણ થતું હોય છે, સરસ મજાની જૈના સાથે નીતિ નિયમને અનુસાર. સૂર્યાસ્ત પછી બને નહીં, સૂર્યોદય પહેલા શરૂ ન થાય એટલી મજાની સિસ્ટમ દ્વારા જ્યારે શાહપુર માનસ મંદિરમ જેવા ઇત્યાદિ અલગ અલગ તીર્થોની અંદરમાંથી જ્યારે મીઠાઈ વિતરણ થતું હોય છે, ત્યાંથી નાસ્તો લઈ આવો, ત્યાંથી વસ્તુઓ બનાવી લો. ઘરમાં બનાવવાનો કંટાળો આવતો હોય તો ચલો આ ચેપ્ટરને આજે પરિપૂર્ણ કરીએ છીએ. હવે આવતીકાલથી એક નવા સવાલ જવાબની અંદરમાં પ્રવેશ કરીશું. એ પણ સરસ મજાનો સવાલ અને જવાબ છે પરમાત્માનો, ગૌતમ સ્વામીનો મજાનો સવાલ અને પરમાત્મા માવીનો સરસ મજાનો જવાબ. એ અંગેની વાત આગળ કરીશું. એ જ મંગલકામના મંગલ ભાવના. જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ.